જય શ્રી કૃષ્ણ, જય જલારામ, જય દ્વારકાધીશ. સ્મિતાબેન રસોઈ કુકિંગ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ડિનરમાં એકદમ ટેસ્ટી સેવ ડુંગળી ટામેટાનું શાક અને પરોઠા. કાઠિયાવાડમાં આ સાંજનું ડિનર ખૂબ જ ફેમસ છે. લીલી ડુંગળી સેવ ટામેટાનું શાક અને પરોઠા એકદમ જ બેસ્ટ લાગે છે. તો એક વખત આ ડિનરમાં જરૂરથી ટ્રાય કરજો. તો અહીં મેં સેવ ડુંગળી ટમેટાનું શાક બનાવવા માટે લીલી ડુંગળી લીધી છે. લીલી ડુંગળી ન હોય તો તમે સૂકી ડુંગળી પણ લઈ શકો છો, બટ લીલી ડુંગળી હશે તો વધારે ટેસ્ટી બનશે. તો અહીં મેં 3 થી 4 નંગ જેટલી લીલી ડુંગળી લીધી છે અને 2 જેટલા ટમેટાં આપણે લીધા છે. હવે આપણે એને પ્રોપર રીતના ચોપ કરી લઈશું અને એકદમ ઝીણા ઝીણા ચોપ કરવાના છે. અને ટામેટાં છે એ મીડિયમ સાઇઝમાં ચોપ કરવાના છે, બિકોઝ એ બોઇલ થશે તો ગળી જશે થોડા, એટલા માટે. હવે અહીંયા એક કઢાઈમાં આપણે તેલ ગરમ કરીશું. તેલ મેં અહીં લીધું છે 3 થી 4 પાવડા જેટલું. આમાં તેલ છે થોડું વધારે લેવાનું છે, તો જ તેલ થોડું દેખાશે તો સારું લાગશે અને ખાવામાં બી મજા આવશે. અને અહીં તેલ ગરમ થઈ જાય પછી રાઈ, જીરું અને થોડીક હિંગ નાખી દેવાની છે. અને લીલી ડુંગળી જે આપણે ચોપ કરેલી હતી એ આપણે આમાં એડ કરી દઈશું. તો હવે આ ડુંગળીને આપણે અપ્રોક્સ 10 મિનિટ નહીં, બટ 7 થી 8 મિનિટ જેટલું એમને પકાવવાનું છે. તો અહીંયા આપણે 7 થી 8 મિનિટ જેટલું એને સાતળશું. હવે આપણે ડુંગળી છે તમારી જે પ્રોસેસ થઈ જાય, આઈ મીન કે સતળાઈ જાય, થોડી એવી ચડી જાય એના પછી આપણે એમાં થોડું સોલ્ટ બી એડ કરી દઈશું. ડુંગળી જેટલી છે એ અકોર્ડિંગલી સોલ્ટ બી એડ કરી દઈશું. અને એના પછી આપણે એમાં ટમેટાં એડ કરીશું. જે આપણે ચોપ ટમેટાં કરેલા છે એ એડ કરી દઈશું. હવે એને એડ કરીને આપણે થોડું મિક્સઅપ કરી અને હવે જે મસાલા બધા છે એ આપણે એડ કરીશું. તો અહીં મેં ઓલરેડી સોલ્ટ એડ કરેલું હતું, તો જેટલું ટમેટું નાખ્યું છે એ અકોર્ડિંગલી સોલ્ટ એડ કરીશું. ઓકે, ધાણા જીરું એડ કરીશું, હળદર એડ કરીશું અને લાલ મરચાંનો પાવડર એડ કરીશું. તો આ બધા મસાલાઓ એડ કરી મિક્સ કરી અને આપણે અગેન એને 10 મિનિટ જેટલું છે એ પકાવી લેવાનું છે. હવે એ ચડી જાય બંને પ્રોપર એટલે આપણે એમાં સેવ એડ કરી દઈશું. તમે રેડીમેડ સેવ બી લઈ શકો છો અને ઘરે બનાવી પણ શકો છો. અહીં મેં જે છે એ રેડીમેડ સેવ લીધી છે. અને આમાં ખટાશ છે, એટલે કે ટમેટાની ખટાશ છે, એટલે થોડું બેલેન્સ કરવા માટે મેં સુગર, એટલે 1 ચમચી જેટલી 1 ટેબલ સ્પૂન જેટલું સુગર એડ કર્યું છે, જેથી ખટાશ મીઠાશ જે છે ટેસ્ટ એ બેલેન્સ થઈ જાય. અને કાઠિયાવાડી શાક છે તો થોડુંક સ્વીટનેસ હોય તો ખાવાની મજા આવે. હવે આને મિક્સ કરીને પછી ગેસ બંધ કરીને એમને ઢાંકી દેવાનું છે, જેથી જે રસો છે, મતલબ પાણી છે, સેવ છે એબ્ઝોર્બ કરી લે. તો બસ અહીંયા તમારું આ શાક છે એ રેડી છે. ઓકે, હવે આપણે ચલો પરોઠા બનાવીએ. તો પરોઠા બનાવવા માટે મેં અહીં ઘઉંનો લોટ લીધો છે. એને આપણે પ્રોપર રીતે ચાળી લઈશું. તો અહીં મેં 3 થી 4 કપ જેટલું લોટ લીધો છે. તમે જે રીતના તમારો ઘરનું જે માપ હોય એ અકોર્ડિંગલી તમે લઈ શકો છો. હવે પરોઠા અહીંયા અમારે જે કાઠિયાવાડ સાઈડ છે એ ટ્રાયેંગલ પરોઠા બને છે. ઘણા લોકો રાઉન્ડ જ બનાવતા હોય છે રોટલીની જેમ, અને શું કહેવાય એ તેલથી મતલબ એમને કરી લેતા હોય છે. બટ અમારા કાઠિયાવાડમાં જ્યાં સુધી ટ્રાયેંગલ ન હોય ત્યાં સુધી એ પરોઠા ગણવામાં આવતા નથી. આઈ મીન એવું કે લાઈક રોટલીમાં તમે શું તેલ ચોપડી દીધું છે કાઇન્ડ ઓફ એમ. સો અહીં મેં લોટમાં મીઠું, જીરું અને મણ એડ કરીને લોટ છે એ બાંધી લીધો છે. હવે લોટ બંધાઈ જાય પછી એને 15 મિનિટ જેટલો રેસ્ટ આપવાનો છે. 15 થી 20 મિનિટ જેટલો તમે એને રેસ્ટ આપજો. જેટલું રેસ્ટ આપશો એટલું છે એ તમારો ડવ છે એ સોફ્ટ બનશે અને પરોઠા જે છે એ એકદમ કૂણા અને એકદમ સોફ્ટ બનશે. તો
તો અહીં રેસ્ટ આવ્યા પછી પણ એકદમ પ્રોપર રીતે મસળી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે હું કેવી રીતના પ્રોપર રીતે એને મસળું છું. એકદમ જ એક એક પાર્ટ્સ છે અને આંગળીઓથી એકદમ મેશ કરીને મસળી લીધો છે. એટલે એક પણ સાઈડ છે એ રહી ન જવું જોઈએ તમારું. ઓકે, હવે પ્રોપર રીતે મસળાઈ જાય પછી મેં અહીં નાનું એવું ગોળણું લઈ લીધું છે. એમાં મેં છે ઘી એડ કરેલું છે. પૂરી જેટલું વણાઈ જાય પછી મેં થોડું ઘી એડ કરી અને ટ્રાયેંગલ શેપ આ રીતના આપણે આપી દઈશું અને આ રીતના આપણે એને વણી લેશું. ઓકે, તો ટ્રાયેંગલ શેપમાં કશું જ નથી. જે પૂરી સાઈઝ છે એને ડબલ કરીને અગેન ટ્રિપલ લેયર કરીને એટલે તમારો ટ્રાયેંગલ શેપ આવી જશે અને આપણે જેમ પરોઠા વણીએ છીએ એમ જ વણવાના છે. ઓકે, તો તમે જોઈ શકો છો કે કેટલું મસ્ત ટ્રાયેંગલ બની ગયું છે. હવે આપણે એમને લોઢી ગરમ કરીને એમને જે રીતે થેપલા બનાવો છે એ જ રીતના પરાઠા આલુ પરોઠા જે બી તમે બનાવતા હો તો એ જ રીતના પ્રોસેસ છે. તો ફર્સ્ટ સાઈડ છે થોડી ઓછી શેકવાની અને તેલ છે બંને સાઈડ આપણે ચોપડીને એમને પ્રોપર રીતે શેકી લઈશું. તો અહીંયા મસ્ત રીતના મારું જે પરોઠું છે બની ગયું છે. સો આ રીતના આપણે બધા પરોઠા બનાવી લઈશું. હવે આની સાથે તમે પરોઠા સાથે તમે લાઈક આચાર, ખાટો આચાર બી લઈ શકો છો. એ બી બહુ ટેસ્ટી લાગે છે. શેઝવાન સોસ બી લઈ શકો છો, શેઝવાન ચટણી બી લઈ શકો છો, વોટ એવર યુ લાઈક. સો ખાલી જ્યારે ઓનલી પરોઠા બનાવ્યા હોય અથવા તો મોર્નિંગના બ્રેકફાસ્ટમાં બી આવી રીતના પરોઠા બનાવ્યા હોય તો તમે એમને આચાર યા તો સોસ સાથે લઈ શકો છો. તો બસ રેડી છે આપણું પરોઠા અને શાક. થેન્ક યુ સો મચ ફોર ધ વોચિંગ.